વિદ્યાર્થી મિત્રો નમસ્કાર। આજે આપણે ધોરણ 12 વિષય અર્થશાસ્ત્ર એની અંદર પ્રકરણ 5 ગરીબી વિશે આપણે અભ્યાસ કરીશું। આપણે પ્રકરણ 5 ની અંદર અગાઉના લેક્ચરની અંદર આપણે ગરીબીના સ્વરૂપનો અભ્યાસ કર્યો હતો। એની અંદર નિરપેક્ષ ગરીબી અને સાપેક્ષ ગરીબીનો આપણે અભ્યાસ કર્યો હતો। તો અહીં કોઈ પણ સમસ્યા હોય તો એ સમસ્યાના નિવારણ માટે તેના કારણો જાણવા જરૂરી છે। તો અહીં આપણે જે ગરીબીની સમસ્યા છે તો એ ગરીબીની સમસ્યા માટે ગરીબીના કારણો જાણવા જરૂરી છે। તો અહીં આજે આપણે ગરીબીના કારણો વિશે અભ્યાસ કરીશું। ગરીબીના મુખ્ય 5 કારણો છે: ઐતિહાસિક કારણો, ગ્રામીણ ગરીબીના કારણો, આર્થિક કારણો, સામાજિક કારણો અને અન્ય કારણો। તો એ 5 કારણોમાંથી આપણે આજે ઐતિહાસિક કારણો વિશે આપણે અભ્યાસ કરીશું। તો અહીં 17મી સદીમાં ભારત એક વ્યવસાયિક દેશ હતો કે જે સૂતરા કાપડની નિકાસોમાં મોટા પ્રમાણમાં હિસ્સો ધરાવતો। આ ઉપરાંત રેશમ, મરી મસાલા, ચોખાની નિકાસ પણ ભારત મોટા પ્રમાણમાં કરતો દેશ હતો। પરંતુ અંગ્રેજોના આગમન બાદ ભારતની કૃષિ ક્ષેત્રની સ્થિતિ નાજુક બની હતી। ભારતની કૃષિ વરસાદ પર આધારિત હતી। અંગ્રેજોના શાસનકાળ દરમિયાન જમીનદારી પ્રથા, જમીન મહેસૂલ પ્રથા વગેરેના કારણે ખેડૂતોની આર્થિક સ્થિતિ દયાજનક બની હતી। અંગ્રેજોએ ભારતમાં અમલમાં મૂકેલી વેપાર નીતિ, ઔદ્યોગિક નીતિ તેમજ કર નીતિ અને અંગ્રેજોને ફાયદો કરાવે તેવી નીતિ હતી। તો ભારતીય નિકાસોને યુરોપના બજારમાં મૂકવા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો હતો અને સામા પક્ષે જે ઇંગ્લેન્ડમાંથી જે ઉત્પાદિત થયેલી જે ચીજ વસ્તુઓ જે ભારતમાં વેચવા પર કર રાહતો પણ આપવામાં આવી હતી અને અન્ય પ્રકારની છૂટછાટો પણ આપવામાં આવી હતી। તો અહીં એ સમય દરમિયાન 1853માં રેલવેનો વિકાસ થયો હતો। રેલવેનો વિકાસ તે ભારતના વિકાસ માટે નહીં પણ ઇંગ્લેન્ડથી આવેલી જે તૈયાર ચીજ વસ્તુઓ ભારતના દૂર દૂરના સ્થળે પહોંચાડી શકાય એ માટે રેલવેનો વિકાસ કરવામાં આવ્યો હતો અને ઇંગ્લેન્ડથી આવેલી તમામ વસ્તુઓ ભારતના દૂર દૂરના જે બજારો હતા એમાં પહોંચાડવા માટે કરવામાં આવ્યો હતો। તો આવી વ્યવસ્થામાં ભારતીય ઉદ્યોગો અને વેપારીઓ હરીફાઈમાં ટકી શક્યા નહીં। પરિણામે તેઓની ઉત્પાદક શક્તિ ઘટવા પામી। ભારતના નાના પાયાના અને ગૃહ ઉદ્યોગો પાયમાલ થઈ ગયા। પરિણામે બેકારી સર્જાતા ગરીબીનો ઉદ્ભવ થવા લાગ્યો। તો અહીં ઐતિહાસિક કારણોમાં આ બધી બાબતો વિશે આપણે અભ્યાસ કર્યો। આપણે ગરીબીના જે મુખ્ય 5 કારણો છે એ 5 કારણોમાંથી આપણે બીજું કારણ ગ્રામીણ ગરીબીના કારણો। તો ગ્રામીણ ગરીબીના કારણોની અંદર 2 બાબતોનો સમાવેશ કરવામાં આવે છે: એક કુદરતી પરિબળો અને વસ્તી વિષયક પરિબળો। તો એમાંથી આપણે કુદરતી પરિબળ વિશે આપણે ટૂંકમાં અભ્યાસ કરીએ તો ભારતની વસ્તીનો મોટો ભાગ ગામડાઓમાં વસે છે। ભારત શરૂઆતથી જ કૃષિ પ્રધાન દેશ રહેલો છે। ભારતીય કૃષિ ઉત્પાદનનો આધાર વરસાદ, હવામાન પર રહેલો છે। વારંવાર પડતા દુષ્કાળ, વરસાદની અનિશ્ચિતતા, પૂર વગેરેને કારણે ખેતી ક્ષેત્રનું ઉત્પાદન અને ખેતી ક્ષેત્રની આવકો ઓછી તેમજ અનિશ્ચિત રહે છે। પરિણામે ગરીબીની સમસ્યાને જન્મ આપે છે। હવે આપણે વસ્તી વિષયક પરિબળો વિશે આપણે અભ્યાસ કરીએ તો ભારતમાં આઝાદી બાદ આયોજનકાળ દરમિયાન ભારતમાં આર્થિક વિકાસ થવાની સાથે વસ્તી વૃદ્ધિમાં વધારો થયો છે। અહીં ભારતમાં જન્મદરનું પ્રમાણ વધ્યું છે અને મૃત્યુદરનું પ્રમાણ ઘટ્યું છે। તો આના પાછળનું કારણ ભારતમાં આરોગ્ય ક્ષેત્રે સારા એવા પ્રમાણમાં વિકાસ થયો છે, જેના કારણે મૃત્યુદરમાં ઘટાડો થયો છે અને જન્મદરમાં વધારો થયો છે। તો સીધી વસ્તુ છે કે ભારતમાં જો જન્મદરમાં વધારો થાય તો એટલા પ્રમાણમાં શ્રમના પુરવઠામાં વધારો થાય છે, પણ સામા પક્ષે ભારતની જેટલા પ્રમાણમાં શ્રમનો પુરવઠો બહાર આવે છે તેટલા પ્રમાણમાં રોજગારીના તકોમાં વધારો થતો નથી। પરિણામે લોકો બેકાર બને છે અને ગરીબીનું કારણ બને છે। તો આ પ્રમાણે વસ્તી વિષયક પરિબળો પણ ગરીબીને અસર કરે છે।
તો અહીં વસ્તી વૃદ્ધિનો દર ભારતમાં 2% આસપાસ રહે છે. પરિણામે ભારતમાં આ વસ્તી વૃદ્ધિનો દર એ ગરીબીનું એક મહત્વનું કારણ છે. ગરીબીના જે મુખ્ય 5 કારણો જોવા મળે છે એમાંથી આપણે ત્રીજું કારણ આર્થિક કારણો વિશે આપણે અભ્યાસ કરીએ તો એની અંદર શ્રમિક દીઠ નીચી ઉત્પાદકતા માટે કયા કયા પરિબળો ભાગ ભજવે છે તેના વિશે આપણે અભ્યાસ કરીએ. તો કૃષિ ક્ષેત્રે સિંચાઈની સગવડનો અભાવ, અપૂરતી ટેકનોલોજી, શિક્ષણ તાલીમનો અભાવ, વસ્તીનું ભારણ, ઓછું મૂડીરોકાણ કારણોસર શ્રમિકોની ઉત્પાદન અને ઉત્પાદકતા ઘટે છે. પરિણામે ખેડૂતોમાં ગરીબી જોવા મળે છે. તો અહીં શ્રમિક દીઠ નીચી ઉત્પાદકતા એ ના કારણે લોકોની આવક ઓછી રહે છે અથવા આવક પ્રાપ્ત થતી નથી વધુ. પરિણામે ખેડૂતો ગરીબીમાં પોતાનું જીવન જીવતા હોય છે. આપણે આર્થિક કારણોમાં બીજું કારણ જોઈએ, નાના ગૃહોદ્યોગોનો અલ્પ વિકાસ. આયોજન કાળ દરમિયાન બીજી પંચવર્ષીય યોજનામાં ભારે અને પાયા ઉદ્યોગોનો વિકાસ ઉપર વધુ મહત્વ આપવામાં આવ્યું હતું. પણ ભારત જેવા દેશની અંદર કે જ્યાં શ્રમનો પુરવઠો વધુ છે ત્યાં નાના અને ગૃહોદ્યોગોને વિશેષ મહત્વ આપવું જોઈએ. તેના બદલે ભારતે જે મૂડી ઉત્પાદન પદ્ધતિ દ્વારા જ્યાં ઉત્પાદન થતું હોય તેવા ઉદ્યોગો, ભારે અને પાયાના ઉદ્યોગોને સવિશેષ મહત્વ આપવામાં આવે. પરિણામે અહીં કે નાના પાયા અને ગૃહોદ્યોગોનો જો દેશની અંદર વિકાસ પર ભાર મૂકવામાં આવ્યો હોત તો દેશની અંદર રોજગારીની તકોમાં વધારો કરી શકાય. પણ તેને બદલે પંચવર્ષીય યોજનાઓમાં એટલે કે બીજી પંચવર્ષીય યોજનાઓમાં ભારતે ભારે અને પાયાના ઉદ્યોગોમાં વિશેષ મહત્વ આપવામાં આવ્યું હતું અને નાના અને ગૃહ ઉદ્યોગોની અવગણના કરવામાં આવી હતી. નાના અને ગૃહ ઉદ્યોગો દ્વારા રોજગારીની તકોમાં વધારો કરી શકાય, પણ અહીં નાના અને ગૃહ ઉદ્યોગોની અવગણના કરવામાં આવી હતી. ગરીબીના આર્થિક કારણોમાં ત્રીજું કારણ જમીન અને સંપત્તિની અસમાન વહેંચણી. તો અંગ્રેજોના શાસનકાળ દરમિયાન જમીન અને સંપત્તિની અસમાન વહેંચણી જોવા મળતી હતી. મોટાભાગની જમીન જમીનદારો પાસે રહેતી હતી, જેઓ પોતાની જમીનો ગણોતિયાઓને ભાડે ખેતી કરવા માટે આપતા હતા અને આ જમીનદારો ગણોતિયાઓ પાસેથી જે ઉપજનો મોટો ભાગ લઈ લેતા હતા. પરિણામે ગણોતિયાઓને ખેતી કરવામાં રસ રહેતો ન હતો. તો અહીં એક બાજુ મોટો ભાગ જમીનનો મોટો ભાગ જમીનદારો પાસે હતો જેમને ખેતીમાં રસ ન હતો, બીજી બાજુએ ગણોતિયાઓને ખેતી કરવામાં રસ હતો પણ ત્યાં પોતાની આવકનો મોટો ભાગ જમીનદારો લઈ લેતા હતા. પરિણામે તેમને ખેતી ક્ષેત્રે રસ રહેતો ન હતો. પરિણામે ખેતી ક્ષેત્રે ઉત્પાદકતા નીચી રહેતી હતી. ઉત્પાદકતા નીચી હોવાના કારણે આવકો ઓછી થતી હતી. પરિણામે ગણોતિયાઓની આવકો ઓછી થવાના કારણે ગરીબીનું પ્રમાણ વધુ જોવા મળતું હતું. ગરીબીના જે મુખ્ય 5 કારણો છે એ 5 કારણોમાંથી આર્થિક કારણોમાંથી આપણે ચોથું કારણ જોઈએ, જે ઝડપથી વધતા ભાવો. તો અહીં ભાવોમાં સતત જે વધારો થાય છે જેના પરિણામે ગરીબીની ગંભીર અસર પહોંચાડે છે. અહીં દુષ્કાળ હોય કે યુદ્ધ હોય, ઓછું ઉત્પાદન હોય, માંગમાં વધારો હોય, ઉત્પાદન ખર્ચમાં વધારો થવાના કારણે અહીં ચીજ વસ્તુ કે સેવાઓના ભાવમાં વધારો થાય છે. પરિણામે અહીં જાહેર જનતાની ખરીદ શક્તિ ઘટે છે અને જીવન ધોરણનું સ્તર ઘટે છે અને ગરીબી વધે છે. પરંતુ બીજા પક્ષે ઉદ્યોગપતિઓ, વેપારીઓ તેમજ ખેડૂતોને આર્થિક લાભ થાય છે. પરિણામે દેશમાં આવકની અસમાનતા વધતી જોવા મળતી. હવે આપણે આર્થિક કારણોમાં બેરોજગારી વિશે આપણે અભ્યાસ કરીએ. તો ભારતની મોટા ભાગની વસ્તી ગામડાઓમાં રહે છે, પોતે ખેતી ક્ષેત્રે રોજગારી માટે આધાર રાખતી હોય છે. પણ ભારતમાં વરસાદની અનિશ્ચિતતાના કારણે ત્રણેય ઋતુમાં પાક લઈ શકાતો નથી. જો વરસાદ સારો થાય તો 3 ઋતુમાં પાક લઈ શકાય છે અને જો વરસાદ સારો ન થાય તો પરિણામે લોકો બેકાર બેસી રહેતા હોય છે. પરિણામે ભારતમાં ગ્રામીણ ક્ષેત્રે મોસમી બેકારી, પ્રચંડ બેરોજગારી જોવા મળતી હોય છે. તો અહીં આર્થિક કારણોમાં બેરોજગારી એક મહત્વનું કારણ છે ગરીબીનું. ગરીબીના કારણોમાં ચોથું કારણ
સામાજિક કારણો. સામાજિક કારણોમાં શિક્ષણનું નીચું પ્રમાણ. તો અહીં ભારતની મોટા ભાગની વસ્તી ગામડાઓમાં રહે છે. ભારતની વસ્તી વધુ પ્રમાણમાં ગામડાઓમાં નિરક્ષર જોવા મળે છે, એટલે કે ત્યાં શિક્ષણનું પ્રમાણ ઓછું હોય છે. પરિણામે ભારતના ખેડૂતોમાં શિક્ષણના નીચા પ્રમાણના કારણે ભારતમાં કૃષિ ક્ષેત્રે નવી ટેકનોલોજી, વૈજ્ઞાનિક પદ્ધતિઓ, સંશોધનો વગેરેનો લાભ ખેડૂતો પ્રાપ્ત કરી શકતા નથી. પરિણામે કૃષિ ક્ષેત્રે ઉત્પાદન અને ઉત્પાદકતા નીચી રહે છે. પરિણામે ખેડૂતોની આવક ઓછી રહે છે. શિક્ષણના નીચા પ્રમાણને કારણે રોજગારીની તકો ઘટે છે અને વેતનના દરો પણ નીચા રહે છે. પરિણામે ગરીબી ઉદ્ભવે છે. સામાજિક કારણોમાં આપણે બીજું કારણ જોઈએ, સ્ત્રી પુરુષની અસમાનતા. આપણે વર્ષોથી જોઈએ છીએ કે ભારતમાં સ્ત્રી અને પુરુષમાં અસમાનતા જોવા મળે છે. સ્ત્રીઓમાં કુપોષણ, ઓછું વજન, નબળાઈ વગેરે કારણોસર પ્રસૂતિ સમયે માતા મૃત્યુદર ઊંચો રહે છે અને નવજાત શિશુનું સ્વાસ્થ્ય પણ માતાની નબળાઈને કારણે બગડે છે. સ્ત્રીઓમાં શિક્ષણનું પ્રમાણ ઓછું હોવાના કારણે તેઓને રોજગારીની તકો, વેતન પણ પ્રમાણમાં પુરુષોની તુલનાએ ઓછા રહે છે. પરિણામે કુટુંબની કુલ આવક ઓછી હોવાથી ગરીબી વધે છે. તો ગરીબીના મુખ્ય જે 5 કારણો છે તેમાંથી આપણે અન્ય કારણો વિશે અભ્યાસ કરીએ. એમાંથી આપણે યુદ્ધ વિશે અભ્યાસ કરીએ. તો અહીં ભારતની આઝાદી બાદ પડોશી દેશો પાકિસ્તાન અને ચીન સાથે વારંવાર યુદ્ધનો સામનો કરવો પડે છે. તેથી ભારતે પોતાના સંરક્ષણ માટે શસ્ત્રો વિદેશોમાંથી આયાત કરતા હોય છે અને આવકનો મોટો ભાગ એ શસ્ત્રો માટે ખર્ચ થતો હોય છે. પરિણામે ભારત તે જે પોતાનો આવકનો હિસ્સો જે દેશના વિકાસ માટે ખર્ચ કરવો જોઈએ તે થઈ શકતો નથી. પરિણામે એટલું જ નહીં, સાથે સાથે જ્યારે યુદ્ધ ચાલતું હોય છે ત્યારે દેશની અંદર અનાજ, કપડાં, બળતણ જેવી પ્રાથમિક જીવન જરૂરિયાત વસ્તુઓની અછત ઊભી થતી હોય છે અને તે સમય દરમિયાન સંગ્રહખોરી પણ વધતી હોય છે. પરિણામે ભાવમાં વધારો થતો હોય છે. એટલું જ નહીં, સરકારે પોતાના જે વિકાસલક્ષી જે ખર્ચાઓ જે કરવા જોઈએ તો એમાં પણ કાપ મૂકે છે તે સમય દરમિયાન. પરિણામે આર્થિક વિકાસ ઘટે છે અને ગરીબી વધે છે. ગરીબીના કારણોમાં અન્ય કારણોમાં સંરક્ષણ ખર્ચમાં વધારો. ભારતે વારંવાર યુદ્ધોનો સામનો કરવો પડે છે. તો આવા સમય દરમિયાન ભારતે પોતાની સંરક્ષણ વ્યવસ્થાને મજબૂત કરવા માટે આધુનિક મિસાઇલો, ટેન્કો, તોપો, સબમરીન, લડાકુ વિમાનો પાછળ પોતાનો આવકનો વધુ ભાગ ખર્ચવો પડે છે. પરિણામે અહીં તે સમય દરમિયાન આર્થિક વિકાસ થઈ શકતો નથી અથવા આર્થિક વિકાસ પાછળ જે ખર્ચ કરવો જોઈએ તે આવકનો ભાગ આવા સંરક્ષણ પાછળ વધુ થતો હોય છે. પરિણામે દેશમાં આર્થિક વિકાસ ન થવાના કારણે ગરીબીમાં વધારો થાય છે. ગરીબીના જે મુખ્ય 5 કારણો છે એ 5 કારણોમાંથી આપણે અન્ય કારણોમાં છેલ્લો મુદ્દો જોઈએ, ખામીયુક્ત નીતિઓ. તો ભારતે આયોજનકાળ દરમિયાન ભારતે બીજી પંચવર્ષીય યોજનાઓમાં ભારે અને પાયાના ઉદ્યોગોને સવિશેષ મહત્વ આપવામાં આવ્યું હતું, જે મૂડી ઉત્પાદન પદ્ધતિ દ્વારા જ્યાં ઉત્પાદન કરવામાં આવ્યું હતું. ભારત જેવા દેશની અંદર કે જ્યાં શ્રમનો પુરવઠો વધુ હોય તો ત્યાં નાના પાયાના અને ગૃહ ઉદ્યોગોનો વિકાસ કરવો જોઈએ, જેના કારણે રોજગારીની તકોમાં વધારો કરવો જોઈએ. એટલે કે અહીં નાના પાયાના અને ગૃહ ઉદ્યોગોને વિશેષ મહત્વ આપવામાં ન આવ્યું હતું અને તેની અવગણના કરવામાં આવી હતી. આ ઉપરાંત કૃષિ ક્ષેત્રે જે વિકાસ થવો જોઈએ તે થઈ શક્યો ન હતો. પરિણામે અહીં આ બધી ખામીયુક્ત નીતિઓના કારણે ભારતમાં જે આર્થિક વિકાસનો દર વધવો જોઈએ તે વધી શક્યો ન હતો અને જે લોકોને રોજગારીની તકો જે પૂરી પાડવી જોઈએ તે પૂરી પાડી શકાય ન હતી. અને આમાં પણ એક મહત્વનું કારણ છે, વસ્તી વૃદ્ધિનો દર જે ઘટવો જોઈએ તે ઘટી શક્યો ન હતો. પરિણામે દેશની અંદર શ્રમના પુરવઠામાં જેટલા પ્રમાણમાં વધારો થતો હતો એટલા પ્રમાણમાં રોજગારીની તકોમાં વધારો થઈ શકતો ન હતો. પરિણામે લોકો બેકાર બનતા અને રોજગારી વિના એમને બેસી રહેવું પડતું. પરિણામે ગરીબીમાં વધારો
થયેલું જોવા મળતો હતો. આજે આપણે ગરીબીના મુખ્ય 5 કારણો અભ્યાસ કર્યો. હવે આપણે આવતા લેક્ચરની અંદર ગરીબી નિવારણના ઉપાયો વિશે આપણે અભ્યાસ કરીશું. ધન્યવાદ.